નમસ્કાર. અગાઉ આપણે ગોળમાંથી, ચોરસમાંથી, ત્રિકોણમાંથી એવા વિવિધ ભૌમિતિક આકારોમાંથી ચિત્ર બનતા જોયા છે અને એ ચિત્રો છૂટા છૂટા હતા. હવે એ જ ચિત્રોનું આપણે એક સમૂહ ચિત્રમાં એને આપણે જોડીશું, એટલે એ સમૂહ ચિત્ર એ જ આકારોનો ઉપયોગ કરીને કેવી રીતે થાય છે એ આપણે જોઈશું. અહીં લંબચોરસ છે, ચોરસ છે, ત્રિકોણ છે, અર્ધવર્તુળ છે એવા આકારોનો ઉપયોગ કર્યો છે. તો એવા વિવિધ પ્રકારના જે આપણે આકારો અગાઉ શીખ્યા હતા એ જ આકારોનો ઉપયોગ કરીને આપણે અહીંયા ચિત્ર બનાવ્યું છે. એક દ્રશ્ય ચિત્ર જેવું છે એવું જ અહીંયા જોઈશું ફરી.
તો એવા જ આકારનો ઉપયોગ કરીને આજે આપણે બે ચિત્ર દોરતા શીખ્યા છે. વધુ આવતા અંકમાં જોઈએ.